ગુડ મોર્નિંગ ગુજરાતી મિત્રો, ધોરણ 5 આસપાસ પર્યાવરણની સ્વાધ્યાયપોથીમાં પાઠ 5 બીજ. તો આપણે એમાં સ્વાધ્યાયપોથીમાં પ્રશ્નોના જવાબ લખવાની શરૂઆત કરીશું, જેમાં પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ શોધીને તેનો આપણે જવાબ લખવાનો છે. જેમાં આપણો પહેલો પ્રશ્ન કે નીચેના પૈકી કયો છોડ શિકારી છોડ કહેવાય છે. તો આપણે એ મેદી, બી વાલોડ, સી ગોખરું અને ડી કરસપર્ણ. તો આમાંથી કરસપર્ણ એટલે ડીનો જે જવાબ છે એ આપણો સાચો જવાબ છે. એટલે કરસપર્ણ શિકારી છોડ તરીકે ઓળખાય છે, એટલે આપણે જવાબ ડી લખીશું. બીજું, કોના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે? પવન દ્વારા ફેલાતા બીજમાં આપણે જોઈએ તો આંકડો, કમળ, જામફળ અને વડ એવા આપણને વિકલ્પ આપ્યા છે. તેમાંથી આપણો સાચો વિકલ્પ છે કે પવન દ્વારા આંકડાનો ફેલાવો થાય છે, એટલે એ જવાબ આવશે આપણો. ત્રીજું, કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે? હવે પાણી દ્વારા પણ બીજનો ફેલાવો થાય છે, જે આપણે શીખ્યા. તો પાણી દ્વારા કયા બીજનો ફેલાવો થાય છે? તો એમાં સીમડો, બી ગોખરું, સી નાળિયેર અને ડી પીપળું. તો ચાલો કોણ કહેશે કે આમાં સાચો જવાબ કયો આવશે? તો સાચો જવાબ આવશે સી નાળિયેર, કારણ કે નાળિયેરના વૃક્ષ પાણી એટલે નદીના કિનારે થતા હોય છે એટલે. ચાલો ચોથું, નીચેનામાંથી કયું બીજ વટાણા ના બીજ કરતાં મોટું છે? હવે જો વટાણા કરતાં આપણે બીજનું પણ શીખ્યા કે કયું બીજ વટાણાના બીજથી પણ મોટું બીજ કયું છે, તો જો ઘઉં, રાઈ અને મગના દાણા તો નાના આવશે, પણ રાજમાનું બીજ મોટું આવશે વટાણા કરતાં, એટલે જવાબ આવશે બી. પાંચમું, નીચેનામાંથી કોનું બીજ ખરબચરું બીજ છે? હવે ખરબચરું બીજ કોનું આવે? તો ખરબચરું બીજ આવશે રાઈનું. તો મગ, મકાઈ નહીં આવે, પણ ચણા આપણે જોયા કે એનું બીજ કેવું આવે છે? ખરબચરું, એટલે આપણે ડી લખીશું જવાબમાં. હવે આગળ જોઈએ, નીચેનામાંથી કોનું બીજ કાંટાવાળું બીજ છે? હવે કાંટાવાળું બીજ કોનું હોય છે? તો કાંટાવાળું બીજ એ ગોખરુંનું બીજ કાંટાવાળું હોય છે. ચાલો સાતમું જોઈએ, કયા બીજ ફળનું બીજ મોટું હોય છે? બીજ મોટલે થળીઓ, આપણે કેમ તરબૂચના બિયા નાના આવે, સફરજનના પણ નાના અને મોસંબીના પણ બિયા જે આપણે કહીએ છીએ એ નાના હોય છે, પણ ચીકુનો જે થળીઓ નીકળે છે એ મોટો હોય છે, એટલે આપણે જવાબ લખીશું બી. આઠમું, મરચાં મૂળભૂત રીતે ક્યાંથી આવ્યા, એટલે ભારતમાં ક્યાંથી આવ્યા? તો દક્ષિણ અમેરિકામાંથી. ક્યાંથી આવ્યા? દક્ષિણ અમેરિકાથી, એટલે આપણો જવાબ આવશે સી. ચાલો હવે પ્રશ્ન બે જોઈએ, આપણે ખાલજગ્યા પૂરવાની છે. પહેલું, ડૉક્ટર બીમાર વ્યક્તિને ફણગાવેલા ખાલજગ્યા ખાવાની સલાહ આપે છે. તો આપણે જવાબ લખીશું ફણગાવેલા કઠોળ ખાવાની સલાહ આપે છે, એટલે આપણે લખીશું કઠોળ. બીજું, ખાલજગ્યાના માંથી અંકુર પામીને છોડ ઉગે છે. તો બીજમાંથી અંકુર પામીને છોડ ઉગે છે. ત્રીજું, આંકડો, રચકો અને ગોખરુંના બીજ પૈકી ખાલજગ્યાના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે. તેનું બીજું નામ લખવાનું છે કે રચકો, એનો પણ ફેલાવો પાણી દ્વારા થાય છે બીજનું. ચોથી ખાલજગ્યા, મગ, વાલ અને મકાઈ પૈકી ખાલજગ્યા અનાજ છે. અનાજ એટલે એ મકાઈ અનાજ આવે, તો મગ અને વાલ તો કઠોળ આવે, એટલે મકાઈ અનાજ છે. પાંચમું, ગોખરુંના બીજનો ફેલાવો ખાલજગ્યા દ્વારા થાય છે. તેનો ફેલાવો પ્રાણીઓ કરે છે, પ્રાણીઓ દ્વારા એનો ફેલાવો થાય છે. છઠ્ઠું, ચણા, ભીંડા અને કપાસના બીજ પૈકી ખાલજગ્યાનું બીજ ખૂબ લીસું હોય છે. લીસું એટલે ભીંડાનું બીજ લીસું હોય છે. સાતમી ખાલજગ્યા, વાલ, રાય અને કારેલાના બીજ પૈકી ખાલજગ્યાનું બીજ ખરબચડું હોય છે. તો કારેલાના બિયા ખરબચડા આવે. આઠમું, નારિયેળીના બીજનો ફેલાવો ખાલજગ્યા દ્વારા થાય છે, જે આપણે શીખ્યા, એટલે એનો જવાબ આવશે પાણી દ્વારા થાય છે. ચાલો હવે પ્રશ્ન ત્રણ જોઈએ, ખરા ખોટાની તમારે નિશાની કરવાની છે. પહેલું, બીમાર વ્યક્તિને ફણગાવેલા ઘઉં ખાવાની સલાહ આપવામાં આવે છે. તો આ વિધાન કેવું છે? ખોટું, કઠોળ ખાવાની સલાહ આપે છે. બીજું, કઠોળને ફણગાવવા સૌપ્રથમ પાણીમાં પલાળવામાં આવે છે. તો આ વિધાન સાચું છે. ત્રીજું, બીજને ઉગવા માટે ફક્ત હવા જરૂરી છે. તો આ વિધાન કેવું છે? ખોટું. બીજને ઉગવા માટે હવા, પાણી અને જમીન ત્રણ અનુકૂળ છે. ચોથું, વાલના બીજ અંકુર પામે ત્યારે બે બીજપત્ર દેખાય છે. તો આ વિધાન સાચું છે. સડેલા બીજ વાવવાથી ઉગતા નથી. તો આ પાંચમું વિધાન પણ સાચું છે. ખરાબ બી હોય તો આપણે છોડ ઉગી શકતો નથી. છઠ્ઠું, બધા જ પ્રકારના બીજનો આકાર એકસરખો હોય છે. તો ખોટું. આપણે ઉદાહરણ દ્વારા શીખ્યા ને કે બધા બીજનો આકાર અલગ અલગ હોય છે. સાતમું, વનસ્પતિના ફળમાં જ બીજ હોય છે. તો આ વાત સાચી. તરબૂચની ચીકુ બધા જોઈએ એના ફળમાં જ એના બીજ રોકાયેલા હોય છે. છઠ્ઠું, નારિયેળના બીજ પવન દ્વારા ફેલાય છે. તો આ વિધાન કેવું છે? ખોટું. તો પાણી દ્વારા ફેલાય છે માટે.
ચાલો હવે પ્રશ્ન ચાર જોઈએ. આપણે જોડકા જોડવાના છે. તો ગોખરોના બીજનો ફેલાવો કોણ કરે છે? પશુઓ કરે છે. ટકમરિયાના બીજનો ફેલાવો કરે છે તે પાણી. આંકડાના બીજનો ફેલાવો કોણ કરે? તો પવન. અને વડના બીજનો ફેલાવો કોણ કરે? તો એ કરશે પક્ષીઓ. આ પ્રમાણે તમારે પ્રશ્ન ચારનું જોડકું જોડવાનું છે. હવે આગળ આપણે પ્રશ્નના જવાબ જોઈએ. તેમાં પ્રશ્ન પાંચમાં પહેલો પ્રશ્ન આપણો, બીજને ઉગવા માટે કયા કયા પરિબળો છે? જે આપણે હમણાં શીખ્યા તે બીજને ઉગવા માટે હવા, પાણી અને ગરમી ખૂબ જ જરૂરી છે. ચલો બીજું, ગોખરું અને ગાદરું જેવી વનસ્પતિના બીજનો ફેલાવો કઈ રીતે થાય છે? તો જવાબ લખીશું, ગોખરું અને ગાદરું જેવી વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે. ત્રીજો પ્રશ્ન, બીજને ફેલાવવામાં કયા કયા પરિબળો ભાગ ભજવે છે? તો જવાબ લખીશું કે બીજને ફેલાવવા માટે પહેલું પવન, બીજું પાણી, ત્રીજું કીટકો, ચોથું પક્ષીઓ અને પ્રાણીઓ મહત્ત્વનો ભાગ ભજવે છે. ચાલો પ્રશ્ન ચાર જોઈએ. અનાજના ચાર ઉદાહરણ આપો. તો અનાજના ઉદાહરણમાં ઘઉં, બાજરી, ચોખા અને મકાઈ અનાજના દાણા એના ઉદાહરણ છે. પ્રશ્ન પાંચ, કોના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે? તો તમારા નામ યાદ રાખવાના છે, આકડો, કરંજી, સીમડાના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે. આગળ, ટકમરિયાના બીજનો ફેલાવો કઈ રીતે થાય છે? તો જવાબ લખીશું, ટકમરિયાના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે. ચાલો પ્રશ્ન સાત જોઈએ. બીજના કેટલા પ્રકાર છે, કયા કયા? તો જવાબ લખીશું, બીજના બે પ્રકાર છે. એક દળી બીજ અને બીજું છે દ્રિદળી બીજ. એટલે જેના બે સરખા ભાગ થતા હોય તેને દ્રિદળી બીજ કહેવાય. પ્રશ્ન દ્રિદળી બીજ એટલે શું? જવાબ લખીશું કે જે બીજની વચ્ચેથી બે ફાળ થાય તે બીજને દ્રિદળી બીજ કહેવાય છે. કે જેના બે સરખા ભાગ પડે તે બીજને દ્રિદળી બીજ કહેવાય. દાખલા તરીકે આપણે મગફળી એટલે સિંગ ખાય છે એને કહેવાય બે સરખા ભાગ પડે છે. એવી રીતે વાલ હોય એને પણ બે સરખા ભાગ પડે એવા તેને દ્વિદળી બીજ કહેવામાં આવે છે. પ્રશ્ન આઠ, સાના છોડ બીજ વગર પણ ઉગી શકે છે? તો જવાબ લખીશું કે કેટલાક છોડ બીજ વગર ઉગી શકે છે. તેના નામ છે બટાકાનો છોડ. અને બટાકાનો છોડ ઉગવા માટે બટાકાની આંખ રોપવામાં આવે છે. એટલે બટાકાના છોડની વાત કરી છે. ચાલો દસમો પ્રશ્ન, છોડને પાણી ના મળે તો શું થાય? તો જવાબ લખીશું, છોડને જો પાણી ના મળે તો છોડ કેવો થાય? ચીમરાઈ જાય. અને છેવટે તે કેવો થઈ જાય છે? સુકાઈ જાય છે. તો આપણે પણ જોઈએ ને કે છોડને સમયસર પાણી ના આપીએ તો એ સુકાઈ જાય છે. ચાલો દસ એના પછીનો પ્રશ્ન, દસ પછી અગિયારમો પ્રશ્ન, બીજની અંદર શું હોય છે? તો બીજની અંદર ગર્ભ હોય છે જેમાં નવો છોડ ઉગવાની ક્ષમતા હોય છે. ચાલો પ્રશ્ન બાર, નાના બીજમાંથી મોટો છોડ કે ઝાડ કેવી રીતે બને? તો જવાબ લખીશું કે બીજમાં બીજ જમીનમાંથી પાણી શોષીને અંકુર પામે છે. અંકુર હવા, સૂર્યપ્રકાશ અને પાણી મેળવીને વૃદ્ધિ પામતો જાય છે અને છેવટે મોટો છોડ કે ઝાડ બને છે. ચાલો પ્રશ્ન તેર, બીજથી રમી શકાય તેવી કોઈ રમત લખો. તો તમે આંબલીના બીજ જોયા હોય છે. આંબલીના બીજને શું કહેવાય? કચુકા. એને આપણે કુકા અથવા પાંચીકા જેવી રમતો રમી શકીએ છીએ. તો આ થાય આપણા પ્રશ્નોના જવાબ. આપણે તમારે પણ આ તે પ્રશ્નના જવાબ સારા અક્ષરે લખવાના છે. હવે પ્રશ્ન છ જોઈએ. નીચેના પ્રશ્નનો ઉત્તર લખો, જેમાં તમારે મોટા પ્રશ્નનો જવાબ લખવાના છે. પહેલું, કઠોળને કેવી રીતે ફણગાવવામાં આવે છે? તો જવાબ આપણે લખીએ, કઠોળને રાત્રે પાણીમાં પલાળવામાં આવે છે. સવારે કઠોળને પાણીમાંથી કાઢીને ભીના કપડામાં બાંધી દેવાય ને એને ફણગાવવા માટે લટકાવી દેવામાં આવે છે. ત્યારબાદ એક દિવસ કે બે દિવસમાં ફણગાવેલું કઠોળ તૈયાર થઈ જાય છે. ચાલો બીજો પ્રશ્ન, બીજનો ફેલાવો પવન દ્વારા કેવી રીતે થાય છે તે ઉદાહરણ આપી સમજાવો. તો જવાબ આપણે લખીએ, કેટલાક છોડના બીજ ઘણા જ હલકા અને પાતળા તાંતણાવાળા હોય છે. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાઈ જાય છે. આમ બીજને ફેલાવવામાં પવન મદદ કરે છે. દાખલા તરીકે આંકડો, કરંજી અને સીમડાના બીજ એનો ફેલાવો પવન દ્વારા થાય છે. પ્રશ્ન ત્રણ, ચોમાસામાં જ્યાં ત્યાં વનસ્પતિ કેમ ઊગી નીકળે છે? તો જવાબ લખીશું કે બીજનો ફેલાવો વિવિધ પરિબળો મારફતે થાય છે. આ કારણે જમીન પર અનેક જગ્યાએ વનસ્પતિના બીજ ફેલાતા હોય છે. ચોમાસા દરમિયાન વરસાદ પડતા બીજનું અંકુર થવા માટે જરૂરી પાણી મળી રહે તેથી ચોમાસામાં જ્યાં ત્યાં વનસ્પતિ ઊગી નીકળે છે. તો આપણો આ થયો જવાબ. ચાલો પ્રશ્ન ચોથો જોઈએ. એમાં શું કીધું છે કે જમીનમાં બીજ વાવ્યા પછી વધુ પાણી ભરાઈ જાય તો બીજમાંથી અંકુર કેમ ફૂટતા નથી? કારણ આપવાનું છે. કારણ કે જો બીજમાંથી અંકુર ફૂટવા માટે બીજને કેવું પ્રમાણસર પાણી જરૂરી છે, બરાબર છે? તેની સાથે સાથે શું મળવું જોઈએ? હવા અને ગરમી પણ મળવા જરૂરી છે. એટલે જમીનમાં જો બીજ વાવ્યા પછી વધુ પાણી ભરાઈ જાય તો બીજને અંકુર થવા માટે હવા અને ગરમી મળતા નથી.
તેથી બીજ વાવ્યા પછી વધુ પાણી ભરાઈ જાય તો બીજમાંથી અંકુર ફૂટતા નથી. હવે આગળ પ્રશ્ન પાંચ જોઈએ. આખી તુવેર અંકુરિત થાય છે પરંતુ તુવેરની દાળ અંકુરિત થતી નથી, આવું કેમ બને છે? તો આપણે જવાબ લખીએ કે આખી તુવેર એ તુવેરના છોડનું બીજ છે, તે તુવેરની નિષ્ક્રિય અવસ્થા છે, તેથી તેને હવા પાણી અને અનુકૂળ જગ્યા મળતા તે અંકુરિત થાય છે. પણ તુવેરની દાળ એ તુવેરનું બીજ નથી. પણ એ શું છે કે આપણે આખી તુવેરને ભરડી નાખીએ, તેની બે સરખી ફાળ કરી નાખીએ એટલે ફોતરા દૂર થઈ જાય છે, એટલે આ પ્રક્રિયા કરીને તુવેરની દાળ બનાવવામાં આવે છે. આમ કરવાથી તુવેરની દાળ અંકુરિત થવાની ક્ષમતા તે ગુમાવી દે છે. માટે ચાલો પ્રશ્ન છ જોઈએ. જો બીજ ફેલાય નહીં અને એકની જગ્યા પર પડી રહે તો શું થાય? તો જવાબ લખીશું, જો બીજ ફેલાય નહીં અને એકની એક જગ્યા પર રહે તો એક જ ઝાડના બધા જ બીજ તેની નીચે પડી જ રહે છે. તે બીજમાંથી ઉગેલા છોડને યોગ્ય રીતે તડકો, પાણી અને હવા મળે નહીં અને સારી રીતે વિકાસ પામી શકે નહીં. વળી એક જ જગ્યાએ બીજ પડી રહે તો તે જગ્યા એ જ વનસ્પતિ ઉગે છે, પરંતુ બીજી જગ્યાએ તે વનસ્પતિ જોવા મળે નહીં. પ્રશ્ન સાત. બીજનો ફેલાવો કરવામાં ભાગ ભજવતા બે પરિબળોનું ઉદાહરણ આપી સમજાવો. તો જવાબ લખીશું કે બીજનો ફેલાવો વો કરવામાં ભાગ ભજતા પરિબળો કયા છે? તો પવન, પાણી, પંખી અને પ્રાણીઓ પણ બીજ ફેલાવાનો ઉપયોગ કરે છે. જેમાં આપણે લખીએ પાણી દ્વારા બીજ કઈ રીતે ફેલાય છે? કે પાણીમાં તરે તેવા બીજ પાણીના પ્રવાહ સાથે ખેંચાઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાય છે. દાખલા તરીકે રજકો અને તકમરિયાના જે બીજ છે એ પાણી ઉપર તરે એવા હોય છે, એટલે તેમનો ફેલાવો પાણી દ્વારા થાય છે. એવી રીતે નાળિયેરી પણ પાણી દ્વારા ફેલાતું બીજ છે. હવે જો બીજું પરિબળ કહ્યું તો પવન, એટલે જે બીજ પવનમાં હલકા હોય છે તે બીજ પવનથી ઉડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. દાખલા તરીકે ઉદાહરણ તમને આપ્યું છે આંકડો, કરંજી, શિમળાના બીજ. એ બીજ હલકા હોવાથી પવન દ્વારા તેનો ફેલાવો થાય છે. પ્રશ્ન આઠ. બીજ ફેલાવાથી એટલે બીજ વિકરણથી કયા કયા ફાયદા થાય છે? તો જો વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએથી ફેલાવાથી વનસ્પતિ એક જ જગ્યાએ ગીચ થતી નથી. બીજું, બીજના ફેલાવાથી અલગ અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, તેથી તેમનામાં સૂર્યપ્રકાશ અને પાણી બધા પોષક દ્રવ્ય મેળવવાની હરીફાઈ પણ અટકે છે અને તેમનો વિકાસ સારો એવો થાય છે. ત્રીજું, બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતોમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે, આથી વનસ્પતિનો વિસ્તાર પણ વધે છે. તો આ પ્રમાણે બીજ ફેલાવાના ફાયદા થાય છે. તમારે પણ આ પ્રમાણે પ્રશ્ન છના પ્રશ્નોનો જવાબ સારા અક્ષરે લખવાના રહેશે. પ્રશ્ન સાત. માંગ્યા મુજબ ઉત્તર લખો. એ તમને વૃક્ષના બીજને શું કહેવાય તે તમારે લખવાનું છે. તો જો વૃક્ષ અને બીજનું નામ આપ્યું છે, લીમડા અને બીજને લીંબોળી કહેવાય, આમલીને કચુકા, બોરનો શું હોય? થળીઓ હોય. આંબાનો ગોટલો અથવા ગોટલી કહીએ આપણે. અને વરના શું હોય? ટેટા. થયો પ્રશ્ન સાત. એનો પહેલો, હવે બીજો જુઓ. નીચે આપેલા બીજનો રંગ અને દેખાવ એટલે લીસો છે કે ખરબચડો તે તમારે લખવાનો છે. આપણે એની સમજ પાઠ્યપુસ્તકમાં શીખ્યા છે કે મગ કેવા રંગના હોય? લીલા રંગના હોય. એના બીજ દેખાવે લીસા હોય. ચણા બદામી રંગના, ખરબચડા હોય દેખાવે. વટાણાનો રંગ આછો લીલો અને તે દેખાવમાં લીસા હોય છે. કેરીનો ગોટલો એ આછો સફેદ હોય અને તે કેવા હોય? દેખાવમાં ખરબચડો હોય. પાંચમું મકાઈ પીળા રંગનો હોય અને તેના દેખાવ લીસો હોય છે. ઘઉં બદામી રંગના હોય અને તે લીસા હોય છે. તરબૂચના બીજ તમે જોયા હશો એ કાળા હશે અને નાના પણ હોય અને લીસા પણ હોય છે. લીંબોળી એ પીળા સ્પર્તો લીલો રંગ હોય છે એનો અને તે કેવી હોય છે? ખરબચડી હોય છે. તો અહીંયા આપણું કોષ્ટક બે પણ તમારે આ પ્રમાણે જવાબ લખવાના રહેશે. ચાલો પ્રશ્ન ત્રણ જોઈએ. દરેકના બે બે બીજના નામ લખો. તો રસોડામાં વપરાતા મસાલાના બીજ જે આપણે શીખ્યા પાઠ્યપુસ્તકમાં, એમાં કાળા મળી અને અજમો બે નામ લખ્યા છે મેં. બીજું, શાકભાજીના બીજમાં શું આવશે? ભીંડા અને ટામેટા. એવી રીતે ફળના બીજ તો સફરજન અને પપૈયા આવશે. ત્યાર પછી ચોથું, હલકા બીજ જે ફૂંક મારીને ઉડી જાય તેવા બીજમાં જીરું અને વઢિયાળી આવશે. અને ચપટા બીજ જે આપણે શીખ્યા તલ અને કારેલાના બીજ જે આવે છે એ ચપટા હોય છે. હવે પ્રશ્ન આજ જોઈએ. માંગ્યા મુજબ વર્ગીકરણ કરો. તમારે અહીં અનાજ કઠોળ અને તેલીબિયામાં વર્ગીકરણ કરવાનું છે, જેમાં અનાજમાં બાજરી, મકાઈ, ઘઉં, જુવાર અને બંટી લખીશું. કઠોળ તો સૌને ખબર હોય, મગ, ચણા, વાલ અને મઠ કઠોળમાં આવશે. અને તેલીબિયામાં એટલે જેમાંથી તેલ નીકળે તે તલ, એરંડિયા અને રાઈ. તો આ પ્રમાણે તમારે પ્રશ્ન આઠના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન બીજો, એમાં
કે બીજનું પાણી દ્વારા, પવન દ્વારા અને પાણી પક્ષી દ્વારા જે બીજનું ફેલાવો થાય છે તેમાં તમારે એના નામ લખવાના છે. તો જો પાણી દ્વારા નાળિયેર, રજકો અને તકમરિયા થાય છે, પવન દ્વારા બીજ ફેલાય તે આંકડો, સીમડો, કણચી અને ડોડી છે, અને ત્યાર પછી પક્ષી અને પ્રાણી દ્વારા તો જામફળ, ગોખરું, કાદરું, અંધેડી અને વડ એ બીજનો ફેલાવો પશુ પંખી દ્વારા થાય છે. હવે આગળ પ્રશ્ન 3 જોઈએ કે નીચેના બીજનું દિશા બીજ, ખરબચડા બીજમાં વર્ગીકરણ તમારે કરવાનું છે. તો દિશા બીજમાં મગ, વટાણા, રાજમા, મકાઈ, ઘઉં અને રાઈ, ભીંડાનું બીજ અને તરબૂતનું બીજ એ લીસા બીજ છે. એવી રીતે ખરબચડા બીજમાં આપણે જોઈશું તો ચણા, જીરું, વલિયારી, કારેલાનું બીજ, કપાસિયા, લીંબોળી, ગોટલો, પપૈયાનું બીજ વગેરે કેવા બીજ છે એ ખરબચડા બીજ છે. તો તમારે આ પ્રમાણે પ્રશ્ન 1-8 લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રવૃત્તિ કરવાની છે. તો જો તમને પાઠ્યપુસ્તકની પ્રવૃત્તિ આપી છે, પહેલું ચિત્ર દોરો, અંકુરિત ચણાના બીજનું તમારે ચિત્ર દોરવાનું છે. જો તમારે આ પ્રમાણે ખાલી ખાનામાં ચણાનું ચિત્ર એટલે જે આપણે પલાળીને એના જે બીજનું અંકુરિત થાય, ફણગા ફૂટે એનું ચિત્ર તમારે આ પ્રમાણે દોરવાનું છે. હવે આગળ તમને બીજું કીધું છે કે જો છોડ ચાલતા હોય તો શું થાય તે તમે ચિત્ર દોરો. તો જો આ પ્રમાણે તમારે ચાલતા છોડનું ચિત્ર તમને પાઠ્યપુસ્તકમાં પણ આપ્યું છે તે દોરવાનું છે. અને તમારે જવાબ લખવાનું છે કે જો છોડ ચાલતા હોય તો તેમની ઈચ્છા મુજબ કોઈપણ જગ્યાએ જઈ શકતા હોત અને તે જગ્યામાં ઊગી શક્યા હોત. આ પ્રમાણે તમારે એનો જવાબ પણ લખવાનો છે. હવે એમાં આપણે પ્રશ્ન 3 જોઈએ કે કેટલાક બીજ હવામાં ઉડી શકતા નથી. આ બીજ પ્રાણીઓની રૂંવાટીમાં અને આપણા કપડામાં ચોંટી જાય છે. તેને ભેગા કરી કપડા ઉપર બીજ ચોંટાડી ચિત્ર બનાવવું. તો જેમાં તમારે આ પ્રમાણે ચોરસમાં કપડા ઉપર બીજ ચોંટી જાય તેવા બીજનું ચિત્ર મેં તમને દોરી બતાવ્યું છે, પ્રમાણે તમારે પણ દોરવાનું છે. હવે આગળ આપણે હોટ પ્રશ્ન જોઈએ. તેમાં તમારે સાચો વિકલ્પ શોધી તમારે જવાબ એનું લખવાનો છે ખાનામાં. ચાલો પહેલો પ્રશ્ન, નીચેનામાંથી સૌથી નાનું બીજ કયું છે? તો સૌથી નાનું બીજ કયું આવશે? તો એ મેથી, બી જીરું, સી રાય કે ડી ધાણા. તો આપણે બીજ વિશે શીખ્યા છે જેમાં સૌથી નાનું બીજ એ રાયનું છે, એટલે આપણો જવાબ આવશે સી. બીજું, કોના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? તો પ્રાણીઓ દ્વારા કયા બીજનો ફેલાવો થાય છે? તો એનો જવાબ આવશે ગાદડાનું, એટલે જવાબ ડી લખીશું. ત્રીજું, કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે? તો પાણી દ્વારા કયા બીજનો ફેલાવો થતો નથી, સોરી, કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થતો નથી આપણને એવું પૂછ્યું છે. તો રજકો અને તકમરિયાના બીજનો ફેલાવો, કમળના બીજનો ફેલાવો પાણી દ્વારામાં થાય છે, પાણી દ્વારા થાય છે, પણ કોકરુનો બીજનો ફેલાવો પાણી દ્વારા થતો નથી, એટલે જવાબ આપણો બી આવશે. ચોથું, બીજને ઉગવા માટે કઈ જમીન સારી ગણાય? તો આપણે શીખી ગયા બીજને ઉગવા માટે ભેજવાળી અને ઓછી જમીનની જરૂર પડે છે, તો આપણે એનો જવાબ આવશે સી. તો આ પ્રશ્નનો તમારો સી જવાબ તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ 5 બીજ બીજની સમૃદ્ધિ સ્વાધ્યાયપોથીમાં પૂરું થાય છે. તમારે તમામ પ્રશ્નો સારા અક્ષરે સ્વાધ્યાયપોથીમાં લખવાના રહેશે. અને બીજી અગત્યની સૂચના, તમારે હોમવર્કમાં લખવાનું છે સ્વાધ્યાયપોથીનો પ્રશ્ન 2, 3, 4, 5 આ પ્રશ્ન તમારે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખવાનો છે. તો હવે પછીના વિડીયોમાં આપણે ફરી મળીશું.